આપણે નિરાલી કિચનમાં દરરોજ અવનવી વાનગીઓ જોઈએ છીએ અને તમે પણ એને નિહાળતા જશો. આપણા આયુર્વેદિકમાં ઘણી બધી ઇમ્યુનિટી સિસ્ટમ વધારવા માટેની ઔષધિઓ આપી છે, તો આપણે આજે ઇમ્યુનિટી સિસ્ટમ વધારવા માટેનું ડ્રિંક બનાવવાના છીએ. તેના માટેની પહેલાં ઔષધિઓ બધી જોઈ લઈએ. એમાં છે પહેલાં તુલસી. તુલસી એન્ટીબાયોટિક અને એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે અને શરીરમાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. શરદી, ખાંસી, ફ્લૂ જેવા રોગો સામે રક્ષણ આપે છે. આદુ એ શરદી, ઉધરસ અને કફ અને ગળાના રોગો માટે સારું છે. પાચન શક્તિમાં વધારો કરે છે અને એન્ટીવાયરલ પણ છે. તજ એ વાયરલ ફીવર, બેક્ટેરિયલ ફીવરમાં એકદમ લાભદાયક નીવડે છે. બ્લડ શુગર પણ કંટ્રોલમાં કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. હવે લવિંગમાં મેગ્નેશિયમ, વિટામિન સી, કેલ્શિયમનું પ્રમાણ સારું એવું હોય છે. પાચન શક્તિમાં વધારો કરે છે. ખાંસી અને ગળાના દુખાવામાં રાહત આપે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. એલચીમાં પાચન શક્તિમાં વધારો કરે છે. શરદી, ઉધરસ, ખાંસી અને ગળાના દુખાવામાં લાભદાયક નીવડે છે. તો આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ વધારવા માટેની જે ચા બનાવવાના છીએ એના માટેના પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 5-6 નંગ તુલસીના પાન લીધા છે. 2-3 કટકા મેં આદુના લીધા છે. 3 કટકા મેં તજ લીધા છે. 4-5 નંગ મેં લવિંગ લીધા છે. 4 નંગ એલચી લીધી છે. 1/2 ટીસ્પૂન જેટલું ચા લીધી છે. 1 ગ્લાસ મેં દૂધ લીધું છે અને અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે ચા બનાવશું એ પહેલાં આ ત્રણેય વસ્તુને મેં ક્રશ કરીને એક બાઉલમાં લઈ લીધું છે અને આ પાવડર તમે સ્ટોર પણ કરી શકો છો એક કાપની બોટલમાં ભરીને 15-20 દિવસ માટે. તો હવે આપણે ચા બનાવશું. તો અહીંયા મેં એક તપેલીમાં થોડું ગરમ પાણી ગરમ કરવા મૂક્યું છે. એ પાણી ગરમ થઈ ગયું છે તો હવે એની અંદર આપણે પહેલાં ચા એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું. હવે એમાં જે મેં તજ, લવિંગ અને એલચી પાવડર છે એનો જે મેં ક્રશ કરીને ભૂકો તૈયાર કરી લીધો છે એ હવે આપણે 1 ટીસ્પૂન જેટલો ઉમેરશું. અને હવે આપણે એમાં આદું છે, આદું ખમણેલું, એ પણ એમાં એડ કરી દઈશું 1 ચમચી જેટલું. એની અંદર જે આ તુલસીના પાન છે એને આપણે ચપ્પુ વડે આવી રીતના કટકા કરીને એમાં ઉમેરશું. અને હવે આ બધા મરી મસાલાને પાણીમાં આપણે 2-5 મિનિટ સુધી ઉકળવા દેવાના છે ધીમા ગેસે. આ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. આ બધું તજ, લવિંગ, એલચી અને તુલસીને બધું નાખ્યા પછી આપણે પાણીને એકદમ વ્યવસ્થિત 2-5 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી દૂધ નાખવાનું છે. તો અહીંયા મેં હવે 2 કપ ચા થાય એટલું મેં દૂધ નાખ્યું છે આમાં. અને હવે આપણે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એને આપણે ઉકળવા દેવાનું છે 2-5 મિનિટ સુધી. તો આવી રીતના મેં 2-5 મિનિટ સુધી ચાને મેં એકદમ ઉફાણ આપી હતી એમાં હલાવીને એકદમ રેડી થઈ ગઈ છે આપણી ચા. તો હવે આપણે એટલે કપમાં લઈ લેશું. તો અહીંયા મેં 1 કપમાં ચાને સર્વ કરી લીધી છે અને બધી વસ્તુ જે મેં યુઝ કરી છે એ બધી મેં ડેકોરેશનમાં રાખી છે. આ બધી વસ્તુ તમે રોજિંદા જીવનમાં જે ચા પીતા હોય એમાં ઉમેરીને તમે ઇમ્યુનિટી સિસ્ટમ વધારી શકો છો. તમારે ઇમ્યુનિટી ડ્રિંક ના પીવું હોય તો આવી રીતના તમે ચામાં નાખીને બનાવીને પી શકો છો. અને જો તમને મારી ચેનલ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.